વેલકમ ટુ માય ચેનલ ફ્રેન્ડ્સ. આગળના વિડીયોમાં જે વન પીસ ડ્રેસનું આપણે કટિંગ જોયું હતું તે જ વન પીસ ડ્રેસનું આજે સ્ટિચિંગ જોવાના છે. જો તમે કટિંગનો વિડીયો ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે અને લાસ્ટમાં પણ મળી જશે. જેમ કટિંગની એકદમ સરળ રીત બતાવી છે એ જ રીતે સ્ટિચિંગ પણ સરળ રીતે બતાવેલું છે, માટે પૂરો વિડીયો સ્કીપ કરાવી ન જોજો. પ્રથમ આપણે ફ્રન્ટ નેક રેડી કરી લઈશું. બંને સાઈડના નેક રેડી કરીએ ત્યારે એક સાઈડના ન બની જાય એટલા માટે અહીંયા માર્કિંગ કરી લઈશું. આપણે ફ્રન્ટ નેકમાં આર્મહોલ કટિંગ કરવાનો બાકી છે એટલા માટે પહેલા બંને જોડે રાખી અને આર્મહોલ કટ કરી લઈશું. આવી રીતે 1.5 ઇંચ જેટલો ફ્રન્ટ આર્મહોલ ડાઉન કરી લેવાનો. સૌપ્રથમ નેક રેડી કરી લેવાનું છે. તેના માટે અમે કેનવાસ પેપર ઉપર 1 ઇંચની સ્ટ્રીપ કટિંગ કરી છે અને આ જે નીચેનું ફેબ્રિક છે તે કોટન લીધેલું છે. આ જ ફેબ્રિકમાંથી બનાવીશું તો ફિનિશિંગ નહીં આવે એટલા માટે કોટન ફેબ્રિકમાં અને મેં ઇસ્ત્રીથી લગાવી લીધી છે. હવે જે સાઈડ સિલાઈ લગાવવાની છે ત્યાં એક સરખું કાપડ કટિંગ કરીશું અને સામેની સાઈડ ફોલ્ડ કરી લેવાનું છે આવી રીતે. હવે ફોલ્ડ કરી લીધા પછી જે ચોકનું માર્કિંગ કર્યું હતું ત્યાં આવી રીતે આ પટ્ટીને ગોઠવી આવી રીતે રાખી અને કેનવાસ પેપર ઉપર સિલાઈ ન આવે એ રીતે કેનવાસ પેપરની એક્ઝેક્ટ બાજુમાં સિલાઈ લગાવી છેક નીચે સુધી સિલાઈ લગાવી લેવાની. ક્રોસમાં આ રીતે સિલાઈ લગાવી લીધા પછી જે સામેનો પાર્ટ છે તેમાં પણ એ જ રીતે રેડી કરી લઈશું. હવે આ રીતે બંને સાઈડ રેડી કરી લીધા પછી આ જે આપણે સ્ટ્રીપ તૈયાર કરી છે લગાવી છે તેને આવી રીતે પલટાવી અને અહીંયા એક દાંતીની સિલાઈ લગાવી દઈશું. આમાં રાઈટ સાઈડથી સિલાઈ લગાવીશું તો કાપડમાં ક્રીઝ છે એટલા માટે મશીન ચાલે ત્યારે સિલાઈ વ્યવસ્થિત નથી આવતી એટલા માટે આવી રીતે ઊંધું રાખી અને અહીંયા સિલાઈ લગાવીશું. તમે જોઈ શકો છો કેટલી ફિનિશિંગથી સિલાઈ આવી છે. ક્રીઝ વાળું ફેબ્રિક છે છતાં પણ અહીંયા ફિનિશિંગ આવ્યું છે. હવે જે એક્સ્ટ્રા ફેબ્રિક છે તે કટ કરી લઈશું. હવે બંને સાઈડ આવી રીતે અલગ અલગ રેડી કરી લીધા પછી આવી રીતે આપણે ઓવરલેપ નેક બનાવવાનું છે એટલે જે સાઈઝની કમર હોય તે પ્રમાણે વ્યવસ્થિત રાખી અને અહીંયા નીચે સિલાઈ લગાવી લેવાની. અહીંયા નીચે સિલાઈ લગાવતા પહેલા આવી રીતે ઓવરલેપ નેક બનાવવાનું હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું. પહેલા અહીંયા પિન કરી લેવાની અને આ જે બંને પાર્ટ છે તે માપી જોવાના. આવી રીતે અહીંયા માપ લઈ લેવાનું. આ 9 ઇંચ આવે છે, અહીંયા પણ તેટલું જ લેવાનું. અહીંયા પણ 9 ઇંચ આવે છે જેથી જે આપણું વન પીસમાં નેક છે તે વ્યવસ્થિત બને. હવે અહીંયા નીચે પણ કમરનું માપ લઈ લેવાનું. નીચે કમરનું માપ લેવા માટે બેક સાઈડનું જે કમરનું માપ હોય તેને આવી રીતે માપી આ બેક સાઈડનું માપ છે અને આ ફ્રન્ટ છે તેને આવી રીતે એક વખત માપી લેવાનું જેથી ફિટિંગમાં પ્રોબ્લેમ ન થાય અને પછી અહીંયા સિલાઈ લગાવવાની. હવે આપણું આ ફ્રન્ટ નેક રેડી થઈ ગયું છે તો આટલી ખૂબ જ ઇઝી રીતે ફ્રન્ટ ઓવરલેપ બનાવી શકાય છે. ફ્રન્ટમાં જે આ પાર્ટ છે તે અત્યારે આપણે ઓપન જ રાખીશું. તે કેવી રીતે પેક કરવાનું તે લાસ્ટમાં જોઈશું. હવે આપણે બેક પાર્ટ રેડી કરીશું. બેક પાર્ટમાં આપણે નેક કટિંગ કરવાનું બાકી છે તો ફ્રન્ટના જેટલા શોલ્ડર હોય તેટલા શોલ્ડર લઈ અને અહીંયા નેક રાઉન્ડ નેક કટિંગ કરી લઈશું. અહીંયા નેક 2 ઇંચ ડાઉન કરી અને આવી રીતે રાઉન્ડ શેપ આપી દીધો. જે રીતે સિમ્પલ રાઉન્ડ નેક બનાવે એ રીતે મેં 1.5 ઇંચની સ્ટ્રીપ કટિંગ કરી અને અહીંયા કોટનના ફેબ્રિક ઉપર લગાવી લીધી છે. હવે અહીંયાથી કટ કરી લઈશું. આ બાજુ ફોલ્ડ થાય એટલું રાખવાનું અને અંદરની સાઈડ કેનવાસ પેપર જેટલું કટ કરી લેવાનું. આવી રીતે કટ કરી હવે અહીંયાથી ફોલ્ડ કરી લઈશું. આવી રીતે નેક રેડી થઈ ગયા પછી હવે બેક સાઈડનો આ રાઈટ સાઈડ છે અને આ અંદરની સાઈડ છે તો બહારની સાઈડ આવી રીતે લગાવી અને એક સરખી સિલાઈ લગાવી લેવાની અને અંદર ફોલ્ડ કરી લેવાનું. જ્યારે આવી રીતે રાઉન્ડ નેક બનાવવાનું હોય ત્યારે પલટાવવા પહેલા અહીંયા સિલાઈ લગાવી છે ત્યાં કટ લગાવી લેવાના જેથી તમે પલટાવો ત્યારે ક્રીઝ નહીં આવે અને નેક ફિનિશિંગ વાળું બનશે. પૂરામાં આવી રીતે કટ લગાવી લીધા પછી અંદરની સાઈડ પલટાવી લેવાનું અને જે રીતે ફ્રન્ટ સાઈડમાં આપણે અંદરની સાઈડથી સિલાઈ લગાવી હતી એ જ રીતે સિલાઈ લગાવવાની. આવી રીતે અંદરની સાઈડ પલટાવી અને પૂરા રાઉન્ડમાં સિલાઈ લગાવી લેવાની. તો તમે જોઈ શકો છો કેટલું સરસ ફિનિશિંગથી નેક રેડી થયું છે. જ્યારે આવી રીતે નેક બનાવવાનું હોય આવા મટીરિયલમાં ત્યારે ખાસ ધ્યાન રાખવાનું. જ્યારે તમે સિલાઈ લગાવો ત્યારે થોડી સિલાઈ લગાવી અને વચ્ચે એક વખત દાંતી ઊંચું કરતું જવાનું. ફરી વખત થોડી સિલાઈ લગાવવાની અને દાંતી ઊંચી કરી લેવાની. આ રીતે સિલાઈ લગાવશો તો સિલાઈમાં આવું જ ફિનિશિંગ આવશે. દરેક વિડીયોમાં સિલાઈને લગતી જ્યાં જરૂર હોય ત્યાં આવી ટિપ્સ આપું છું, માટે પૂરો વિડીયો સ્કીપ કરાવી ના જોજો જેથી તમે પણ આવી નાની નાની ભૂલ સુધારી અને તમારા સિલાઈમાં ફિનિશિંગ લાવી શકો. હવે ઉપરનો પાર્ટ રેડી થઈ ગયા પછી નીચેનો ઘેર બનાવીશું. તેના માટે જે આપણે 3 સ્ટેપમાં ફ્રીલ બનાવવા માટે કટિંગ કર્યું હતું તેમાં આ 1 નંબરની છે એટલે ઉપરનો પાર્ટ છે. તેમાં મેં 5 નંબરની
ગેજિંગ બનાવવા માટે 5 નંબરની સિલાઈ લગાવી અને રેડી કરેલું છે. સિલાઈ આવી રીતે લગાવવાની. એક સિલાઈ મેં અહીંયા લગાવી છે અને તેનીથી થોડાક દૂર બીજી સિલાઈ લગાવેલી છે. બંને સિલાઈ 5 નંબરની લગાવેલી છે. બંને સાઈડ આવી રીતે દોરો મોટો રાખી અને 2 દોરા સિલાઈના આપણે બોબિનનો અને ઉપરનો 2 દોરા હોય છે તેમાંથી એક દોરો કટ કરી લેવાનો અને એક દોરો પકડી અને અહીંયા આવી રીતે ખેંચતું જવાનું. આવી રીતે દોરો પકડી રાખી અને કાપડ હળવા હાથે ખેંચશો એટલે આવી રીતે ફ્રીલ બનશે. તમને આવી રીતે ન ફાવે તો આ એક છેડો ગમે તેની સાથે સામે બાંધી દેવાનો અને બીજી સાઈડથી આવી રીતે કાપડ ખેંચી અને ફ્રીલ બનાવી લેવાની. હવે આવી રીતે ફ્રીલ રેડી કરી લેવાની અને આમાં પહેલો સ્ટેપ છે એટલે કમરનું જેટલું માપ હોય તેટલી ફ્રીલ બનાવવાની. હવે જ્યારે બીજો બનાવીશું ત્યારે આનું જેટલું માપ છે તેટલી બનાવી લેવાની. આ જ રીતે 3 સ્ટેપની ફ્રીલ રેડી કરી લેવાની. આપણે જે ઉપરની ફ્રીલ રેડી કરી છે તે કમરની સાઈઝ પ્રમાણે આવી રીતે રેડી થઈ ગઈ છે. હવે આને આવી રીતે રાખી અને સિલાઈ લગાવી આની જોડે જોઈન્ટ કરી લઈશું. સ્લીવ રેડી કરી લેવાની છે. સ્લીવમાં પણ આ રીતે ગેધરિંગ કરી લીધેલું છે અને હવે નીચેનો કફ રેડી કરીશું. તેના માટે આ જે આપણે નીચે કફ માટે કટિંગ કર્યું હતું તેને આવી રીતે એક સાઈડથી ફોલ્ડ કરી લઈશું. એક સાઈડ ફોલ્ડ કરી અને અહીંયાથી ડબલ કરીશું. જ્યારે ડબલ કરીએ ત્યારે જે નીચેનો પાર્ટ છે તે જેટલું ફોલ્ડ કર્યું છે તેટલું બહાર રાખી અને પછી બંને સાઈડ સિલાઈ લગાવવાની. હવે અહીંયા બંને સાઈડ સિલાઈ લગાવી અને રાઈટ સાઈડ આવી રીતે પલટાવી લેવાનું છે. આવી રીતે પલટાવી અને બંને કોર્નર વ્યવસ્થિત બનાવી લેવાના. હવે આ રેડી કરી લીધા પછી જે સ્લીવ રેડી કરેલી છે તેની જોડે જોઈન્ટ કરી લઈશું. આપણે જે ફોલ્ડ કરેલો ભાગ છે તે ઉપર આવશે અને ઓપન સાઈડ છે તે નીચે આવે એ રીતે અહીંયાથી શરૂ કરી અને અહીંયા સુધી સિલાઈ લગાવી લઈશું. આ જે સિલાઈ વાળો ભાગ છે તે અંદર લેતું જવાનું અને અહીંયાથી ઉપર આવી રીતે લઈ અને પૂરામાં સિલાઈ લગાવી લઈશું. આ રીતે સ્લીવમાં કફ રેડી કરી લીધા પછી હવે સ્લીવને 1 પીસ જોડે જોઈન્ટ કરી લઈશું. હવે સ્લીવને 1 પીસ જોડે જોઈન્ટ કરવા માટે શોલ્ડરનું જે જોઈન્ટ છે તેની બંને સાઈડ એક સરખું માર્કિંગ કરી લેવાનું અને જે પ્લીટ્સ આવશે તે બંને સાઈડ સરખી આવશે. સ્લીવમાં સેન્ટર કટ આપી અને શોલ્ડરના જોઈન્ટ જોડે પિન કરી લઈશું અને અહીંયા બંને સાઈડ પણ પિન કરી લઈશું. હવે આવી રીતે પિન કરી લીધા પછી અહીંયાથી સિલાઈ શરૂ કરી અને જે માર્કિંગ કરી હતું ત્યાં સુધી સિલાઈ લગાવીશું અને માર્કિંગથી શોલ્ડરના જોઈન્ટ સુધી જે સ્લીવનું કાપડ બચે તેની પ્લીટ્સ લઈ લેવાની છે. એ જ રીતે સામેની સાઈડ પણ લઈ લેવાનું. ફ્રેન્ડ, સ્લીવ રેડી થઈ ગયા પછી આવો લુક આવે છે. તમે જોઈ શકો છો કેટલો સરસ અહીંયાથી પફ બને છે. હવે લાસ્ટમાં આ રીતે બંને સ્લીવ જોઈન્ટ કરી અને સાઈડ ફિટિંગ કરી લઈશું. 1 પીસ રેડી થયા પછી આવો લુક આવે છે. નેક જે આપણે અહીંયા કમરથી ઓપન રાખ્યું હતું તે અહીંયા સુધી સિલાઈ લગાવી લીધી છે અને સેન્ટરમાં આવી રીતે ઓક્સિડાઇઝનું બટન લગાવેલું છે. તો ફ્રેન્ડ્સ, તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર પણ કરી દેજો. આવા જ નવા વિડીયોમાં ફરી મળીશું. થેન્ક યુ.